સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ નીરોભાઈ પરીખના પિતા શરદભાઈ પરીખ દ્વારા નગરપાલિકા સંચાલિત બગીચા માટે ઘાસ કાપવાનું કટર મશીન આપવામાં આવ્યું. પ્રાંતિજ ખાતે નગરપાલિકા સંચાલિત સેઠ પી એન્ડ આર હાઈસ્કૂલ ખાતે લાખો રૂપિયાના ખર્ચે તૈયાર કરેલ અદ્યતન બગીચાની જાળવણી તથા તેની દુર્દશા અને પ્રાંતિજ નગરપાલિકાના ચીફ ઓફિસર આકાશભાઈ પટેલની મનમાનીને લઈને બગીચાની દુર્દશા થઈ હોવાનું બગીચા સમિતિના મહિલા ચેરમેન તથા તેઓના પતિ તથા કેટલાક કોર્પોરેટરો તથા બગીચામાં કામ કરતા કર્મચારીઓ દ્વારા જણાવ્યું હતું. ત્યારે લાખો રૂપિયાની ગ્રાન્ટો આવતી હોવા છતાં ચીફ ઓફિસર આકાશભાઈ પટેલ દ્વારા એક કટર મશીન પણ પાલિકામાં ના લાવી શકતા સમાચાર પ્રસિદ્ધ થયા. પ્રાંતિજમાં ટોપ એન્ડ ટાઉન બન્યા હતા અને લાખો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ બગીચાની દુર્દશા જોઈને બગીચા પ્રેમી શરદભાઈ પરીખ અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ નીરવભાઈ પરીખના પિતા દ્વારા બગીચાની દુર્દશા જોઈને દુઃખ પણ વ્યક્ત કર્યું હતું અને બગીચાની જાળવણી થઈ તે રહે તે માટે રૂપિયા 25,000 નું અદ્યતન ઇલેક્ટ્રોનિક મશીન આપવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે પ્રાંતિજ તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, નગરપાલિકાના પ્રમુખ દીપકભાઈ ખડિયા, ભાજપ શહેર પ્રમુખ નિત્યાનંદભાઈ બ્રહ્મભટ્ટ, નગરપાલિકાના કોર્પોરેટરો ધવલભાઈ રાવલ, રાજેશભાઈ ટેકવાણી, બગીચા સમિતિના ચેરમેન મોજીબેનના પતિ લલ્લુભાઈ રબારી, મહેશભાઈ સહિત નગરપાલિકાના કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. સંજય રાવલ, જેડેશ ટીવી, પ્રાંતિજ.